અને પહેલાં આપણે આ રીતે ફિટ કરી નાખશું, આમાં જોઈન્ટ કરી દઈશું, બરાબર છે। આ જૂનું કેબલ છે, આ નવો કેબલ અહીંથી જોઈન્ટ થઈ ગયું। હવે આપણે ઉપરથી ખેંચી લઈશું। ઉપરથી ખેંચવા માટે પહેલાં અહીંથી ખોલવું પડશે તો ખેંચાશે। આનો એક 10 નંબરનો નટ આવશે, એ પહેલાં આપણે ખોલવાનો રહેશે। બરાબર, એના પછી આ હોલ્ડર બહાર કાઢી નાખવાનું। એમાંથી અહીંયા એની પિન આવે છે, એ નોર્મલ રીતે સટકાઈ દેવાની, બહાર નીકળી જશે। બરાબર, કેબલ અહીંથી આપણે જૂનો કાઢવાનો રહેશે। પહેલાં અહીંથી ખોલી નાખવાનું। એમ મને પકડી રાખજો, આમ પકડી રાખ ખાલી, બસ આટલું જ, આપણો ભાગ ના આવવો જોઈએ, ચાલશે। અહીંથી ખોલી નાખ્યા પછી આને ખાલી ખેંચવાનું રહે છે।